હવે હું બહુ ફટાફટ સ્ટોરીઓ ચલાવું છું, થોડું ગ્રાફિકલી ચલાવું એટલે તમને લોકો છે થોડી મજા આવે અને થોડું તમને ખબર પડે. આવી રીતે મેં કદી ચલાવી નહીં હોય, આમ તો પોતે જ બની જતો હોઉં છું મટીરિયલ, પણ આજે થોડા કેરેક્ટર્સ લાવ્યો છું. જો છેલ્લો લેક્ચર હોય તો સારું કરવું પડે મહેનત. ચલો, સો ડાયમંડ નેકલેસ જે વાર્તા છે ને, બેઝિકલી ઇટ ઇઝ અ સ્ટોરી ઓફ અ મટીરિયલ. આ છે મટીરિયલ છે, જો ઓકે. Is a Matilda is a charming and beautiful girl. કેવી છે? ખૂબ જ બ્યુટીફુલ ગર્લ છે, પ્રેટી છે, ચાર્મિંગ છે, સરસ દેખાય છે. અને સરસ છોકરી દેખાતી હોય એટલે એને એવું થાય કે મારું ઘર, મારું લગ્ન કઈ થવું જોઈએ, સારી જગ્યાએ. સો શી વોઝ બોર્ન ઇન ટુ મિડલ ક્લાસ ફેમિલી. મેં તમને લોકો જયારે ભણાવતો હતો ત્યારે કહ્યું કે આપણા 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 ફળિયાની અંદર કેટરીના કેફ જન્મે, આપણા ફળિયાની અંદર કેટરીના કેફ જન્મે, બરાબર. અને પેલો આમ વાસણ ઘસવાનો બૂચો લઈને વાસણ ઘસતી હોય કેવી લાગે, એ પોતાને ઇનકોમ્પેટેબલ મહેસૂસ કરે. દીપિકા પદુકોણ જન્મે તો આપણા ફળિયા તો કહે છે હું કઈ જન્મી ગયા અકલાઈમાં. ઓકે, સો હિયર મટિલ્ડે ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ ધ પ્રેઝન્ટ લાઈફ. અનિતા અહીં જોજે બેટા, હા અનિતા, સોરી, મટિલ્ડે ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ હર પ્રેઝન્ટ લાઈફ. એની પ્રેઝન્ટ લાઈફ થી સેટિસ્ફાઈડ નથી, એનો એનો જન્મ જ ખરાબ જગ્યાએ થયેલો એને એવું લાગે છે. આપણો જ્યાં જન્મ થયો હોય ત્યાં સ્વીકારી લેવું, નહીતર આઈ બને મટીરિયલ જેવું થાય. ઓકે, સો એન્ડ વન્સ અગેન સી ઇઝ મેરીડ ટુ અ કોમન ક્લાર્ક. આ ક્લાર્ક આ શાહરૂખ ખાન જેવો જો. ઓકે, એન્ડ હિઝ નેમ ઇઝ મિસ્ટર લોઇઝલ. એનું નામ શું છે? મિસ્ટર લોઇઝલ. મેં અંદર લખેલું છે મટીરિયલ અને મિસ્ટર લોઇઝલ બે કેરેક્ટર છે આમાં. અને મટીરિયલનું નામ પછી શું થઈ જાય છે? મેડમ લોઇઝલ. કારણ કે જો મારી વાઈફ હોય તો એને મિસિસ મૈરા કહેવાય, બરાબર. એના નામ પછી કોઈ બોલાવે નહીં, બરાબર. તો મટીલ્ડે અને મિસ્ટર લોઇઝલ જે છે, મિસ્ટર લોઇઝલ ઇઝ અ કોમન ક્લર્ક ઇન અ પબ્લિક એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ. તો આનું તો બિચારાનો જન્મ પણ એવો થયો અને લગ્ન પણ કોની જોડે થઈ ગયું? આ ક્લાર્ક જોડે. ઓકે, લગ્ન કરાવીએ છો? ઓકે, લેટ્સ સી. કારણ કે સો ધે આર મેરીડ, આના પરથી તમને વધુ કમ્પ્લીટલી ખબર પડશે. વન્સ અગેન ફરીથી કહી દઉં છું, મટીરિયલ ઇઝ અ પ્રીટી ચાર્મિંગ લેડી, બ્યુટિફુલ લેડી, બટ અનફોર્ચ્યુનેટલી મેં અંદર લખેલું છે બીકોઝ ઓફ મિસ્ટેક ઓફ ફેટ, નસીબના કારણે એનો જન્મ શેમાં થાય છે? શેમાં થાય છે? એક ગરીબ પરિવાર, એક સોરી મિડલ ક્લાસ ફેમિલી. એન્ડ સી ઇઝ મેરીડ ટુ કોમન ક્લર્ક. આ કોમન ક્લર્ક જોડે એનું મેરેજ થાય છે. ઓકે, આ ચર્ચમાં મેરેજ થઈ જાય છે, બરાબર. અંદર લખ્યું નથી પણ આપણે એઝ્યુમ કરી શકીએ કે આ બંનેનું મેરેજ થઈ જાય છે. સો સી ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ હર હસબન્ડ, સી ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ હિઝ પ્રેઝન્ટ સ્ટેટસ. કેમ? તો સી વોન્ટ્સ બિગ હાઉસ, સી વોન્ટ લક્ઝરી, એને આ ટાઈપનું ઘર જોઈએ છે. અને એનું ઘર કેવું છે? ફ્લેટ ટાઈપ. ઓકે, સો સી વોન્ટ્સ લક્ઝરી, સી વોન્ટ્સ જ્વેલરી, સી વોન્ટ્સ ગાર્મેન્ટ્સ. એને એવું થાય છે કે મારા ઘરના કર્ટન સારા હોવા જોઈએ, ફર્નિચર સારું હોવું જોઈએ. આ જે છે ને એનું ડ્રીમ છે. કયું? આ. પણ ખરેખર એનું ડ્રીમ કેવું છે? એક ફ્લેટ, આટલું મોટું ઘર જે લેવું એ એનું ડ્રીમ છે, બરાબર. જો હવે ફરીથી આખું દેખાડું. આ કોણ છે? આ કોણ છે? મિસ્ટર લોઇઝલ. આ કોણ છે? મટીલ્ડે. આ કોણ છે? આમનું કંઈ કામ નહીં અત્યારે. એન્ડ સી ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ હર હસબન્ડ, એના હસબન્ડ જોડે એને બનતું નથી એટલે આમ તો બને છે એટલે એવું નહીં કે ભાઈ મારી નાખું, બટ સી ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ ધ પ્રેઝન્ટ કન્ડિશન ઓફ હિઝ હસબન્ડ. એને એવું છે કે મારું જો સારી જગ્યાએ લગ્ન થયું હોત ને તો મારું ઘર સારું હોય. ઓકે, સો આ એક પોર્શન છે, આ એક આખી વાર્તાનું એ છે. હવે આગળ વધી. ઓકે, નાઉ વન ડે બધું જ કમ્પ્લીટ કરી આ હોય છે, હું મહેનત કરીશ તમારી જોડે. પછી હું આમ ખાલી લબડતો બીજા છે ને ઓર્ડિનરી સાહેબો, એવું ના આવું, ગમે તેમ કરી ના આવું. મારી પોતાની 2-3 કલાકની મહેનત હોય, આ બધું કરતા 8-10 કલાક લાગ્યા હોય. ચલો, મટીલ્ડે હસબન્ડ મિસ્ટર લોઇઝલ, વન ડે હી કેમ વિથ એન ઇન્વિટેશન. એક ઇન્વિટેશન કાર્ડ લઈને આવે છે.
એ ઇન્વિટેશન કાર્ડ એક પાર્ટીનું છે. એને એવું છે કે પોતાની પત્નીને કંઈક લઈ જાય, આપણી પત્ની હોય ને તો આપણને એવું થાય કે ચલો આપણે બહાર લઈ જઈએ, આજે કોઈ ઉપાડવાનો નહીં. He wants to, one day, her husband, Mr. Loisel, came with an invitation of a ball party. એક પાર્ટીનું ઇન્વિટેશન લઈને આવે છે. But Mathilde become angry. જે પેલી Mathilde છે એ એંગ્રી થાય છે. Clearly, બધા તમને દેખાડવામાં આવશે નહીં. And she throw the invitation. Invitation card ફેંકે છે. What? Mathilde. હું મારી વાઇફને આગળ જઈને ગયો હોય કે લે છે. કિચન ટિકિટ ચલ જઈએ અને પેલી ફેંકી દે કેવું લાગે. એટલે સી સ્ટાર્ટેડ ક્રાઈંગ. પેલો તો બિચારો શાહરૂખ ખાન જ છે મિસ્ટર લોઇઝર. એટલે સી સ્ટાર્ટેડ ક્રાઈંગ અને એને પૂછે છે વોટ ઇઝ ધ પ્રોબ્લેમ. ઓકે, તો આ મટીરિયલ જે છે એ એને એવું કહે છે કે આઈ ડુ નોટ હેવ અ ડ્રેસ, પાર્ટીમાં પહેરવા માટેનો મારી જોડે શું નથી, ડ્રેસ નથી. એટલે પેલાની જોડે પૈસા તો બહુ હોય ને, બિચારા સિમ્પલ ક્લાર્ક છે, તો પણ એ કહે છે કે એસ્ટિમેટ ધ પ્રાઇસ, એટલે કેટલું થશે, ધારણા તો બાદ એ ડ્રેસની જોઈએ કંઈક હોય તો. સો મટિલ્ડેસ હસબન્ડ વન્સ અગેન ગેવ હર 400 francs. ફ્રેન્ક્સ આવા હોય, પહેલી વાર જોયા ને, 400 francs આપે છે. અને એ 400 francs એણે બચાવેલા હોય છે સેના માટે, શૂટિંગ ગન માટે. હી હેડ સેવ્ડ ધીસ 400 francs કે મારે શૂટિંગ ગન લાવી છે, પણ કે ચાલશે આવું નહીં, શિકાર કરો, મારો શિકાર થઈ ગયો. ઓકે, સો હી હેડ સેવ્ડ 400 francs ફોર શૂટિંગ ગન્સ. ઓકે, એન્ડ મટિલ્ડે બોટ, બાયનું ભૂતકાળનું રૂપ, અ ન્યુ ડ્રેસ, પહેરાઈ દઈએ, પહેરાઈ ન જ રહીશ, પાછળ જા. Okay, so Mathilde bought a new dress and she looked beautiful. Aame beautiful to hoy, koi beautiful chokri hoy ane dress par saras pehre to joye ne pela gown, it is not like apna desi gown nahi pela thikra marela, પણ આ ફિલ્મ ફેર એવોર્ડમાં જોવા ને તો આમ પેલી દીપિકા પદુકોણ જતી હોય ને પાછળ આમ મોટી ચાદર જેટલું લબડતું હોય, બરાબર, પગ આવે તો આવી મને. સો મટિલ્ડે બોટ અ ન્યુ ડ્રેસ અને આ મટિલ્ડે આવું કમ્પ્લીટ આવ્યું, ફિટિંગ થઈ ગયું. ઓકે, સો મટિલ્ડે બોટ અ ન્યુ ડ્રેસ એન્ડ સી લુક્ડ વેરી બ્યુટિફુલ. બટ વેન ધ ડેઝ કમ સી વન્સ અગેન બીકેમ વેરી મચ ટેન્સ, કારણ કે હવે એની જોડે શું નથી, જ્વેલરી નથી. સો સી હેડ અ વન ચાઇલ્ડહુડ ફ્રેન્ડ અને એ બહુ થોડી મોડર્ન છે અને એનું નામ છે મેડમ ફોરેસ્ટ. એ ખૂબ પૈસાવાળી છે, એની જોડે ઘણા બધા શું છે, જ્વેલરી છે. સો મટિલ્ડે વેન્ટ ટુ મેડમ ફોરેસ્ટિયર. એ પહેલા પતિને કહે છે, તો પતિ એને આઈડિયા આપે છે કે યુ ગો ટુ મેડમ ફોરેસ્ટિયર, મેડમ ફોરેસ્ટિયરની જોડે જા અને એની જોડેથી શું લેતી આવી, ડાયમંડ નેકલેસ. એન્ડ સી બોટ અ બ્યુટિફુલ ડાયમંડ નેકલેસ. આ ડાયમંડ નેકલેસ લઈને આવે છે. હવે એની જોડે બંને વસ્તુ આવી ગઈ છે, કઈ, ડ્રેસ અને ડાયમંડ નેકલેસ. The party is successful. Everybody wants to dance with Mathilde. Badha loko ne Mathilde jode dance karo che karan ke beautiful lage che. Okay, like this apna jevu ahi jevu nahi, maru bairu na apu tya to badha, can I dance with you, એટલે પેલી કહી યસ, તો ડાન્સ કરવા. એટલે બધા જ પાર્ટીમાં કોની જોડે ડાન્સ કરવા માંગે છે, Mathilde જોડે. પણ આ બધા એમાં, આ બધા પ્રોબ્લેમમાં જે હાર છે ધ ડાયમંડ નેકલેસ વોઝ લોસ્ટ, કંઈક પડી જાય છે, ખોવાઈ ગયો હમણાં હતો. ઓકે, ડાયમંડ નેકલેસ વોઝ લોસ્ટ. ઓકે, એન્ડ ધે સર્ચ અલોટ, ઘણું બધું એ લોકો શોધે છે, પણ એ લોકોને આ બંનેને, એટલે કે મિસ્ટર લોઇઝલ અને મટિલ્ડેને ડાયમંડ નેકલેસ મળતો નથી. ઓકે, સો તે રાઇટ અ લેટર, ધ ક્લિપ ઓફ ધ નેકલેસ વોઝ ડેમેજ. એટલે આ લેડીને લખે છે મેડમ ફોરેસ્ટરને કે તમારા ડાયમંડ નેકલેસની ક્લિપ તૂટી ગઈ છે, અમે સમૂહ કરાવવા આપેલી છે, સોરી, અમે રિપેર કરાવવા આપેલી છે. સો વી નીડ સમ ડેઝ, તમને થોડા દિવસ પછી આ જે છે ડાયમંડ નેકલેસ એ તને આપી દઈશું. બટ અલ્ટિમેટલી ધ ડાયમંડ નેકલેસ વોઝ લોસ્ટ
અને જ્વેલરી શોપ વાળાને પૂછે તો પૂછે છે જ્વેલરી શોપ વાળાના ત્યાં તે ફાઉન્ડ ધ સેમ એક્ઝેક્ટ નેકલેસ, એ લોકોને 36,000 નો એવો જ નેકલેસ મળે છે. એટલે 36,000 ના પૈસા ઘર આવે કઈથી? સો 18,000 એટલે કે 18,000 એમની જોડે બચાયેલા પૈસા હોય છે જે મિસ્ટર લોઈસલ ને એના પપ્પા તરફથી મળેલી શું કહેવાય તે સંપત્તિ છે. એ બધી કાર્ડ નાખે છે, 18,000 નું દેવું લે છે અને જે ડાયમંડ નેકલેસ છે એ ખરીદી અને કોને આપી દે છે? મેડમ ફોરેસ્ટિયર. ઓકે, એન્ડ ધેન 10 years હેવ બીન પાસ્ટ. 10 વર્ષ પૂરા થઈ જાય છે. જે પેલી મેડમ ફોરેસ્ટિયર છે ને, નીતા અંબાણી 10 વર્ષ પછી જોવો તો એવી જ લાગે. કેમ? કારણ કે એની જોડે પૈસા છે, બરાબર. મેકઅપ કરાવી દે એટલે એવી જ લાગે, બધું કરાવી દે એટલે કમ્પ્લીટ લાગે. મેડમ ફોરેસ્ટિયર ઇઝ સેમ પર્સન આફ્ટર 10 years, એ એવી જ દેખાય છે સુંદર. પણ જે મટિલ્ડે છે એ લોકોના ઘરનું કામ કરી અને કેવી થઈ ગઈ છે બિચારી ઘરડી. પહેલા કેવી હતી? લાવો દેખાડી. આવી હતી જો, અને સમય જતા સી બીકેમ ઓલ્ડ. 10 વર્ષના કારણે એ અકાળે વૃદ્ધ થઈ જાય છે. બીજાના ઘરે ગંદા કપડાં ધોવે છે, બીજાના ઘરે ગંદા વાસણો ધોવે છે, આવું બધું કામ કરે છે. કારણ કે દેવું ઉતારવાનું છે. બેને નેકલેસ તો પહેરી લીધો, નાચી પણ લીધું, પણ પછી શું થયું? દેવું ચડ્યું, નેકલેસ ગુમ થઈ ગયો. બટ ધેન ધીસ પર્સન મેડમ ફોરેસ્ટિયર આને ઓળખતી નથી, ઘરડી થઈ ગઈ છે ને એટલે. ઓકે, ઓ માય પુઅર મટિલ્ડે, ઓ મારું ઘરોગળ્યું મટિલ્ડે, એવું કહે છે. અને કહે છે, ડાયલોગ મેં એ વખત કહેલો હતો, અને મટિલ્ડે કહે છે, ધ સિચ્યુએશન ઇઝ બીકોઝ ઓફ યુ, તારા કારણે આ સિચ્યુએશન મારી થઈ છે. તો પેલી સરપ્રાઈઝ થાય છે, મારા કારણે છે ને? તો કહે છે, રિમેમ્બર ડાયમંડ નેકલેસ, તને ખબર છે ડાયમંડ નેકલેસ હતો મારી જોડે? તો કે હા. તો કે ધેટ વોઝ લોસ્ટ, એ લોસ થઈ ગયો છે. એટલે એ લોસ થઈ જવાના કારણે શું થયું છે? તો કે છે કે લોસ થયાના કારણે મારે ઉધાર થયું અને મારે દેવું થયું ને આવું બધું, મારે બીજાના ઘરે શું કરવું પડ્યું? કામવાળી તરીકે કામ કરવું પડ્યું. એનો હસબન્ડ પણ ઓવરનાઇટ કામ કરે છે ક્લાયન્ટ તરીકે, અને એ પણ અકાળે વૃદ્ધ થઈ ગયો છે. તો આ બિચારી કહે છે કે તે 36,000 ફ્રેન્ક્સનું મને નેકલેસ આપેલો, યુ હેવ ગિવન મી ધ 36,000 ફ્રેન્ક્સનું નેકલેસ. તો પેલો કહે છે, યસ, હેવન્ટ યુ નોટિસ? તે જોયું નહીં તા કે ના, મેં તો મૂકી દીધું. બટ એક્ઝેક્ટલી ધેર ઇઝ અ ટ્વિસ્ટ એટ ધ એન્ડ. પેલી એવું કહે છે મેડમ ફોરેસ્ટિયર આને કે જે નેકલેસ હતો ધેટ ઇઝ ઓનલી 500 ફ્રેન્ક, ધ કોસ્ટ ઓફ ધ નેકલેસ ઇઝ ફેક. એ નેકલેસ તો કે બનાવટી હતો અને એની કિંમત કેટલી હતી? 500 ફ્રેન્ક્સ, બરાબર. અને એના સાથે આખી વાર્તા તમારી ડાયમંડ નેકલેસની પૂરી થઈ જાય છે. ક્લિયર આટલી વસ્તુ? હવે આપણે જે મેઇન વસ્તુ કરવાની છે ને એ કરી જોઈ લે. આખું જોઈ લો પહેલેથી એનિમેશન. જો પહેલા મટિલ્ડેનું લગ્ન કોની જોડે થાય છે? મેડમ, સોરી, મિસ્ટર લોઈઝલ જોડે. ઓકે, પછી સી વોન્ટ્સ બિગ હાઉસ, સી વોન્ટ્સ ફર્નિચર, સી વોન્ટ્સ લક્ઝરી, એને બધું લક્ઝરિયસ વસ્તુ જોઈએ પણ છે નહીં. નાઉ હર હસબન્ડ કેમ વિથ અ ઇન્વિટેશન, બટ સી ઇઝ એંગ્રી, સી સ્ટાર્ટેડ ક્રાઈંગ, રડવા માંડે છે. એન્ડ હર હસબન્ડ ગેવ હર 400 ફ્રેન્ક્સ, એને 400 ફ્રેન્ક્સ આપે છે. એ 400 ફ્રેન્ક્સ એના માટે બચાવેલા હોય છે, એને શૂટિંગ ગન માટે. હવે યાદ રહેશે હું તમને, જોજો. મટિલ્ડેને નવો ડ્રેસ મળી જાય છે, ડ્રેસ ઇઝ બ્યુટિફુલ. મટિલ્ડે વેન્ટ ટુ મેડમ ફોરેસ્ટિયર, જેની જોડેથી શું લાવે છે? ડાયમંડ નેકલેસ, બ્યુટિફુલ ડાયમંડ નેકલેસ લાવે છે. ધ પાર્ટી ઇઝ સક્સેસફુલ, પાર્ટી ખૂબ જ સક્સેસફુલ જાય છે, પણ ડાયમંડ નેકલેસ ખોવાઈ જાય છે. અત્યારે તો ખોધી કાઢી આપણે. ઓકે, સો ધેન ધે ટ્રાઈડ અ લોટ, બંને હસબન્ડ વાઈફ ખૂબ જ ટ્રાય કરે છે પણ મળતો નથી. ધેન ધે પરચેઝ અ ન્યુ નેકલેસ, એના જેવો જ 36,000 ફ્રેન્ક્સનો નેકલેસ લે છે અને કોને આપે છે? મેડમ ફોરેસ્ટિયરને. ફોરેસ્ટિયરનો સ્પેલિંગ ખોટો લખશો એટલે ખાસ યાદ રાખવાનું. એન્ડ ધેન આફ્ટર 10 years ધે મેટ, એન્ડ ધ સિક્રેટ ઇઝ રિવીલ્ડ ધેટ ધ ડાયમંડ નેકલેસ ઇઝ નોટ ઓફ 36,000 રાઉન્ડ, ઇટ ઇઝ ઓનલી 500 ફ્રેન્ક્સ, એટલે કે ખાલી 500 ફ્રેન્ક્સનો આ નેકલેસ હતો. તો આ સ્ટોરી મેં તમને પેમ્પલેટમાં કેવી રીતે આપેલી છે જોઈએ. ખાસ ચલો બધું તો નહીં કરાવી શકાય હતા, પણ હવે જેટલું હું તમને આગળનો પેરેગ્રાફનું વિવરણ કરતો રહીશ. શું છે ચાઇનીઝ લેન્ડ? આ દરેક સેન્ટેન્સ આપણે અહીં સુધીનું લઈ લઈએ છીએ. એટલીસ્ટ તમે અહીં સુધીનું વાંચશો તો પણ વાંધો નહીં, પણ આપણે એ દરેક સેન્ટેન્સનો અર્થ અને કેવી રીતે કરવાનું એ જોઈએ. દેખાય છે? થોડું મોટું કરતો જો.
આ પેરેગ્રાફ ઉપર લખવાનો છે જો ના આવડતો હોય ને આનો પાછળ મેં થોડા સહેલા ફકરા પણ આપેલા છે એ પણ તમે કરી શકો છો બરાબર વાર્તાના એન્ડમાં જો તમારાથી આ એવું લાગતું હોય કે ભારે છે બહુ તો તમે લોકો પાછળ કરી શકો છો ધ ડાયમંડ નેકલેસ ઇઝ અ હાર્ટ ટચિંગ નો મીનિંગ થાય છે હાર્ટ ટચિંગ તો ઇટ્સ અ વેરી સિમ્પલ વર્ડ હૃદય સ્પર્શી બરાબર ડેલિનેશન નો મીનિંગ થાય છે વર્ણન કરવું વર્ણન ચિત્રણ કરવું આલેખન કરવું એટલે આ આલેખન કેવું છે હૃદય સ્પર્શી છે મોટા મોટા વર્ડ્સ યુઝ કરેલા છે બરાબર ડેલિનેશન નો સ્પેલિંગ નીચે મેં લીટી કરેલી છે કારણ કે ઇટ ઇઝ ન્યુ વર્ડ ફોર યુ એટલે એ કદાચ તમને તમારે લીટી કરવાની નથી એ એટલા માટે કરેલી છે કે તમને લોકોને યાદ રહે કે ડેલિનેશન આ શબ્દ તમારે યુઝ કરવાનો છે The diamond necklace is a heart-touching delineation of discontent life. Discontent no meaning thai chhe. Discontent life એટલે જેમાં સંતોષ ના હોય આપણને એવું હોય ને ફોર એક્ઝામ્પલ મારી જોડે ગાડી હોય તો હું એવું કહું કે યાર ઓડી હોત તો સારી ઓડી હોય તો કહું કે હેલિકોપ્ટર હોત તો સારું હેલિકોપ્ટર હોય તો કે મારું પ્લેન હોત તો સારું દેટ ઇઝ કોલ્ડ ધ ડિસકન્ટેન્ટ લાઈફ ડિસકન્ટેન્ટ નો મીનિંગ છે કે આપણી જોડે સાયકલ હોય તો સ્કૂટર માંગીએ સ્કૂટર હોય તો કાર માંગીએ આપણે કોઈ જ વસ્તુથી શું ના થાય આપણને સંતોષ ના થાય આવો આમાં સંતોષ કોને નહીં ધેર ઇઝ વન કેરેક્ટર હુ ઇઝ નોટ સેટિસ્ફાઈડ વિથ હર લાઈફ એન્ડ એ કોણ છે મથિલ્ડે સો અહીં મથિલ્ડે એની લાઈફ કેવી છે ડિસકન્ટેન્ટ લાઈફ છે એન્ડ અનરીઝનેબલ મટીરિયાલિઝમ આમ મટીરિયાલિઝમ નો મીનિંગ શું થાય ખબર ફોર એક્ઝામ્પલ મારી જોડે ફોન છે ને તો હું ફોનને બહુ મહત્વ આપતો હોઉં બરાબર રિલેશનશિપ્સને વધારે મહત્વ આપતો હોઉં નહીં એટલે જે ભૌતિક વસ્તુઓ છે ટીવી છે છોકરાને લિપસ્ટિક હોય તો આ બધી વસ્તુ જે વસ્તુ ભૌતિક વસ્તુઓ છે જેનામાં કોઈ જીવ છે નહીં જેની ખાલી પ્રાઇઝ હોય છે એ વસ્તુને જ્યારે વધારે મહત્વ આપવામાં આવે ત્યારે એને શું કહેવાય છે મટીરિયલિઝમ ફરીથી એક વાર તો શરૂઆત આનાથી કરવાની હે જો આ રીતે યાદ રાખવાનું મને યાદ રહેશે પહેલા એ તો જોઈએ ધ ડાયમંડ નેકલેસ ઇઝ અ હાર્ટ ટચિંગ હાસ અહીં હોતી તો આવડ્યું is a heart touching delineation of discontent life and unreasonable materialism atlu tame vakya lakho ne etle ardhi game to tame ahe jiti jao chho fariti ek var yaad rakho the diamond necklace is a discontent cho the diamond necklace એટલે કે સ્ટોરી નામ is a heart touching delineation of nahi apnari life jema santosh sat na hoy discontent life and unreasonable materialism barabar clear atlu thai gayu khas mane atlu to avdyu આટલું વાક્ય લખું ને પેલો પહેલો વાંચે ને આરે જબરો જબરો લખ્યું છે ડેલિનેશન ઓફ ડિસકન્ટેન્ટ લાઈફ એન્ડ અનરીઝનેબલ મટીરિયલિઝમ સખત લખ્યું છે ઓકે આટલું વાક્ય લખતા આવડે ઈઝી છે બોકતા આવડે ફરીથી કહી દઉં છું ધ ડાયમંડ નેકલેસ ઇઝ અ હાર્ટ ટચિંગ ડેલિનેશન ઓફ ડિસકન્ટેન્ટ લાઈફ એન્ડ અનરીઝનેબલ મટીરિયલિઝમ થોડું અઘરું છે થોડું પણ તમે લોકો જો મહેનત કરો તો તમને લોકોને યાદ રહી જાય બરાબર ચલો આગળ વધીએ ધ સ્ટોરી રિવોલ્વ્સ એટલે આસપાસ ફરવી કોની આસપાસ ફરે છે તો આ સ્ટોરીમાં એક જ માણસની આસપાસ ફરે છે અને કોણ છે મથિલ્ડે એનો હસબન્ડ તો બિચારો આવતો જ નથી મથિલ્ડેના લીધે જ પ્રોબ્લેમ થાય છે ધ સ્ટોરી revolves around એટલે revolving chair હોય ને revolves around એટલે એની આસપાસ ફરે છે કોની મથિલ્ડે and her husband Mr. Loisel એના હસબન્ડ અને મથિલ્ડેની આસપાસ ફરે છે who initially એટલે કે જે લોકો પહેલા led an ordinary middle class life પણ પહેલા કેવી લાઈફ જીવતા હોય છે આ લોકો who initially who એટલે જે લોકો initially એટલે પહેલા led an ordinary middle class life but became utterly impoverished impoverished meaning thai che poor
एकदम मिडल क्लास लाइफ मथी केवा बनी जाय छे पुअर कंडीशन मा आई जाय छे अटरली इम्पॉवरिश्ड कंडीशन मा आई जाय छे बिकॉज ऑफ एन अनफॉर्चुनेट इवेंट इंसिडेंट अनफॉर्चुनेट इंसिडेंट એટલે કમનસીબે એક ઇન્સિડન્ટ એવો થાય છે કે જેના કારણે એ લોકો શું બની જાય છે એ લોકોની લાઈફ કેવી થઈ જાય છે મિડલ ક્લાસ માંથી કેવી થઈ જાય છે પુઅર લાઈફ થઈ જાય છે આ અટરલી ઇમ્પોવરિશ્ડ બહુ વધારે એ લાગતો હોય તો અહીં જે કે અટરલી પુઅર લાઈફ કરી દેવાય બરાબર એટલું તમને થોડું આપું છું અટરલી પુઅર લાઈફ ફરીથી હવે આખો વાક્ય આખો પેરેગ્રાફ યાદ રાખ મને પહેલા યાદ કરી લેવાનું તમારી જોડે ઊંધું ઓખું તો તમને આવડશે ચલો The diamond necklace, jo jo, saachu bolu chu. The diamond necklace is a heart-touching delineation of us, discontent life and unreasonable materialism. The story revolves around Mathilde and her husband, Mr. Loisel, who initially laid, laid an ordinary middle class life but became utterly poor life because of unfortunate set of incident આટલું તમારે યાદ રાખવાનું બસ આટલું કરો ને એટલે 50% ગેમ તો અહીં જ તમે લોકો જીતી જાઓ છો કઈ ગેમ જીતો છો સારું ઇમ્પ્રેશન પાડવાની બરાબર ખ્યાલ આવે ઓકે હવે જે છે આપણે એ આગળ જોઈએ પીડીએફ જ લેતા આવો જો નેટ બહુ ધીરું છે ઓકે થઈ જવા દો 22 મિનિટ 2 MB માં ઓ બાપા ઓકે હવે આગળ વધીએ તો અહીં જો મેં લખેલું છે અહીં આખી પેપર સ્ટાઇલ પહેલા આપેલી છે કે ચારમાંથી બે સ્ટોરીઓ પૂછાશે તમારે આગળની બે કરીને જવાની પેરેગ્રાફ રાઇટિંગ પૂછાશે અને રીડિંગ કોમ્પ્રિહેન્શન પૂછાશે અને આમાં મેં લખેલું છે કે આ પેરેગ્રાફ બરાબર કરીને જવો જે મેં તમને લોકોને અત્યારે ભણાવ્યો That the diamond necklace is the heart-touching delineation of a discontent life and unreasonable materialism. The story revolves around a young woman, Mathilde, and her husband, Mr. Loisel, who initially led an ordinary middle-class life but become utterly poor because of an unfortunate incident. Bas atlu lago to par chale. Pachi main akhi vartha je chhe na, ai jodi pehla. Akhi je vartha chhe na. એને એક જ લીટીમાં લખી નાખી છે કે મથિલ્ડે અ હાઈ ડિઝાયર વુમન લોસ્ટ હિઝ નેકલેસ મથિલ્ડે આખી વાર્તા શું લખી છે કહું મથિલ્ડેનો નેકલેસ ખોવાઈ જાય છે વિચ વોઝ ગિવન બાય હિઝ ફેન એન્ડ હર ફ્રેન્ડ સોરી હિઝ નાવે હર ફ્રેન્ડ સી રિટર્ન હર નેકલેસ વર્થ ઓફ 36,000 ફ્રેન્ક્સ લેટર ફાઉન્ડ ધેટ ધ નેકલેસ વોઝ ફેક પણ પાછળથી ખબર પડે છે કે આ 36,000 ફ્રેન્ક્સનો નેકલેસ જે છે એ કેવો હતો ફેક હતો બરાબર બનાવટી હતો તો આખી વસ્તુ લખેલી છે અને એના પછી મેં જે લખેલી છે ના લખો કદાચ વધારે અઘરું પડતું હોય તો ચાલે જો કોખાય તો કરજો કેમ કે બધું કોખાવા રહીશ ને તો મેળ પડશે નહીં આપણી જોડે ટાઈમ ઓછો છે બરાબર હવે જે દરેક પોઈન્ટ છે ને એ મેં લખેલા છે જો મથિલ્ડે અ ડિસકન્ટેન્ટ લેડી એટલે તમને લોકોને પહેલા પોઈન્ટથી ખબર પડી જાય કે આમાં શું લખવાનું તો મથિલ્ડે વોઝ અ પ્રીટી એન્ડ ચાર્મિંગ ગર્લ બહુ જ ચાર્મિંગ બહુ જ બ્યુટીફુલ છોકરી હતી સી વોઝ બોર્ન ઇન અ મિડલ ક્લાસ ફેમિલી એનો જન્મ કઈ થયેલો તો મિડલ ક્લાસ ફેમિલીમાં થયેલો હતો સી વોઝ બોર્ન ઇન સી વોઝ મેરીડ ટુ મિડલ ક્લાસ ક્લર્ક એનો જે લગ્ન છે કોની જોડે થયેલું હતું તો મિડલ ક્લાસ ક્લર્ક જોડે થયેલું હતું એને શું જોઈએ છે તો સી વોન્ટેડ ઓલ લક્ઝરી લાઈક ગુડ જ્વેલરી ડ્રેસ કર્ટન ફર્નિચર ઓલ ફેસિલિટી એને બધી સારી સારી વસ્તુઓ જોઈએ છે તો પહેલો જે પેરેગ્રાફ છે ને મેં લખેલો છે ને એમાં મઠિલ ગ્રાઉન્ડ બધું આવી ગયું કે કેવી છે અને કઈ લગ્ન થયું છે અને શું જોઈએ છે પહેલા પેરેગ્રાફની અંદર આખું મઠિલનું બધું જ કેરેક્ટર તમારું આવી ગયું પણ કેરેક્ટર પૂછાય તો બધું જ લખવાનું છે પણ પહેલો જે પેરેગ્રાફ છે એની અંદર બધું જ મેં સમાઈ દીધેલું છે કે મઠિલે કોણ છે એને એનું લગ્ન કઈ થયું છે એન્ડ વોટ સી વોન્ટ ઓકે એને શું જોઈએ છે
पेपर पत्र सर मिस्टर लॉइजल मटिल्डे हस्बंड પછી બીજા પેરેગ્રાફની અંદર એના હસબન્ડ વિશે લખેલું છે કે મિસ્ટર લોઇઝલ વોઝ અ મટિલ્ડેસ હસબન્ડ હી ઇઝ અ કોમન ક્લર્ક ઇન ધ મિનિસ્ટ્રી ઓફ પબ્લિક આને યાદ રહે ઇન ધ મિનિસ્ટ્રી ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન આ બધા ખોટું લખશે ઓકે તો એનો કોમન ક્લર્ક છે અને કઈ કામ કરે છે મિનિસ્ટ્રી ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન આવડે તો બધું એ નહીં કરવાનું લોકોને ખબર પડી જાય એવું લખી દેવાનું ઇઝ અ કોમન ક્લર્ક બરાબર ઇઝ અ મિડલ ક્લાસ ક્લર્ક બરાબર પછી મિનિસ્ટ્રી પબ્લિક એડમિનિસ્ટ્રેટિવ નો ખોટો સ્પેલિંગ લખો એટલે પકડાઈ જાય કે કશું નહીં આવડતું આને મટિલ્ડે હેઝ અ વન રિચ ફ્રેન્ડ એની એક ફ્રેન્ડ છે જે રિચ છે અને એનું નામ શું છે ફોરેસ્ટિયર ફોરેસ્ટિયર નો સ્પેલિંગ થોડો અઘરો પડશે એટલે યાદ રાખજો આ આગળ થઈ જશે એ પાછળ થઈ જશે તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે પછી મટિલ્ડેસ ડિઝાયર એની ડિઝાયર શું છે તો મટિલ્ડે વોઝ અનહેપી વિથ હર પ્રેઝન્ટ લાઈફ એને પોતાની જિંદગીથી સંતોષ નથી સી વોન્ટ કર્ટન સી વોન્ટ આગળવાળું જ છે ઉપરનું બધું કે સી વોન્ટ્સ ગુડ ક્રોકરી ફર્નિચર એને બધી સારી સારી વસ્તુઓ જોઈએ છે સી વોન્ટેડ ઓલ લક્ઝરી લાઈક ગુડ જ્વેલરી ડ્રેસ કર્ટન ફર્નિચર એન્ડ ઓલ ફેસિલિટી એને દરેક પ્રકારની ફેસિલિટી જોઈએ છે પછી આગળ જઈએ આપણે ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી હવે પેલો ઇન્સિડેન્ટ આવે છે કે એનો હસબન્ડ જે ઇન્વિટેશન લઈને આવે છે ને પેલા પેજ પર મેં દેખાડેલું હતું એ એટલે હવે તમને એ છે પિક્ચરની જોડે કનેક્ટ થઈ શકશો તમે વન ડે મટિલ્ડેસ હસબન્ડ કેમ વિથ એન ઇન્વિટેશન કાર્ડ મટિલ્ડેનો હસબન્ડ એક ઇન્વિટેશન કાર્ડ લઈને આવે છે એ ઇન્વિટેશન કાર્ડ શેનું છે પાર્ટીનું કોઈ લગ્નનું છે નહીં સી ડીડ નોટ વોન્ટ ટુ ગો ટુ ધ પાર્ટી એને પાર્ટીમાં નથી જવું એન્ડ વોટ ઇઝ ધ રીઝન ધ હસબન્ડ આસ્ક ધ રીઝન એન્ડ ધ રીઝન ઇઝ She had no proper dress to wear in the party. એની જોડે કોઈ જ પ્રકારનો એક ડ્રેસ છે નહીં એની જોડે કોઈ સારો ડ્રેસ છે નહીં અને એના કારણે એને પાર્ટીમાં જવું ગમતું નથી કઈ કઈ વસ્તુના પોઈન્ટ બનાવ્યા જોઉં મેં મટિલ્ડેનું પહેલા કેરેક્ટર આવ્યું પછી મિસ્ટર લોઇઝલ વિશે આવ્યું મટિલ્ડેની ડિઝાયર આવી પછી ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી આવ્યું આ ચાર પોઈન્ટ આવ્યા બરાબર આવી રીતે સ્ટોરી યાદ રાખવાની કે ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી આવી પહેલા મટિલ્ડેનું થોડું લખ્યું Matilda is a common girl, is a pretty girl, charming girl. She born into middle class family. She is married to a middle class clerk. Okay, pati go. Chalo, bijo point lelo. Karayar boli jave to vaadho nahi bache. Mr. Loisel. Mr. Loisel is a common clerk in the public, Ministry of Public Administration. Ane ena friend vise lakhelu chhe. Her friend is a rich friend. Her friend's name is the Mrs. Forestier. Tijo point. Matilda ni desire shu chhe. To bodu saru saru joye chhe. Je badhi chhoto dene rahe to. Pachi, tijo point. ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી બરાબર ચોથો ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી પછી નવો પોઈન્ટ આવે છે ન્યુ ડ્રેસ ફોર મટિલ્ડે કોણ એગ્રી થઈ જાય છે એનો હસબન્ડ હર હસબન્ડ વોઝ રેડી ટુ બાય ન્યુ ડ્રેસ ફોર મટિલ્ડે એ કહે છે કે હા હું ખરીદી આપીશ કેટલા રૂપિયાનો ખરીદી આપે છે 400 ફ્રેન્ક્સનો હર હસબન્ડ ગેવ હર મની વિચ હી સેવડ ફોર શૂટિંગ ગન્સ આ વસ્તુ બહુ અગત્યની છે એને પોતાના માટે બચાવેલા પૈસા કોને આપી દીધા છે પોતાની પત્નીને બરાબર પહેલો પોઈન્ટ મટિલ્ડેન શું છે બીજો પોઈન્ટ મિસ્ટર લોઇઝલ શું છે ત્રીજો મટિલ્ડેની ડિઝાયર શું છે ડિઝાયર એટલે ઈચ્છાઓ ત્રીજો ચોથો સોરી ઇન્વિટેશન પાર્ટીનું પછી ન્યુ ડ્રેસ ફોર પાર્ટી અચ્છા પછી બીજી એક વાત આવે છે અને એ છે ડ્રેસ પછી આવે છે નો જ્વેલરી ફોર પાર્ટી વેન ધ ડેઝ ઓફ પાર્ટી કેમ નિયર મટિલ્ડે વન્સ અગેન બીકેમ સેડ ફરીથી મટિલ્ડે જે છે એ દુખી થવા લાગે છે પેલો કહે છે ઓ બાપા હવે શું થવું ફરી તો પેલી કહે છે આઈ ડુ નોટ મટિલ્ડે ટોલ્ડ ધેટ સી હેડ નો જ્વેલરી ટુ વેર પેલા શું કહે છે સી હેડ નો ડ્રેસ ટુ વેર બરાબર પછી કહે છે કે મારી જોડે જ્વેલરી નથી સો હર હસબન્ડ સજેસ્ટેડ ફ્રેશ ફ્લાવર કહે છે કે તું અંદર ગુલાબ ફૂલો નાખી દેજે પેલા વેણીઓ નાખી દે છોકરીઓ એવું પણ પેલી માનતી નથી તો એનો હસબન્ડ સજેસ્ટ કરે છે કે નવો નથી લાવો હો ભાઈ આપણે શું કરીએ યુ ગો ટુ મેડમ ફોરેસ્ટિયર એન્ડ બ્રિંગ ધ નેકલેસ તારી ફ્રેન્ડ છે ને પેલી એની જોડેથી એક દિવસ માટે લેતી આવી મેડમ ફોરેસ્ટિયર્સ ડાયમંડ નેકલેસ મેં પોઈન્ટ પાડેલો જો કે મેડમ ફોરેસ્ટિયર મેટિલ્ડે વેન્ટ ટુ મેડમ ફોરેસ્ટિયર્સ હાઉસ એન્ડ મેડમ ફોરેસ્ટિયર સોલ્ડ હર વેરાયટી ઓફ જ્વેલરી ઘણી બધી જ્વેલરી એને દેખાડે છે સી બોરોડ બ્યુટિફુલ ડાયમંડ નેકલેસ ફ્રોમ મેડમ ફોરેસ્ટિયર્સ જ્વેલરી બોક્સ એટલે મટિલ્ડે જે છે એ મેડમ ફોરેસ્ટિયરના જ્વેલરી બોક્સમાંથી શું લઈ લે છે આ ડાયમંડ નેકલેસ લે છે અને કહે છે કે મને આ ગમ્યો તને
પાછો આપી દઈશ, હું લઈ જઉં છું, પણ પાછો આપતી નથી, કારણ કે શું થાય છે, ખોવાઈ જાય છે. ધ પાર્ટી, પાર્ટી એટલે એના પછી જે છે પોર્શન એ આવે છે પાર્ટી. જેમ પાર્ટી વોઝ સક્સેસફુલ, મટિલ્ડે લુક્ડ વેરી બ્યુટિફુલ, મટિલ્ડે ખૂબ જ સુંદર દેખાય છે, લોકોને એની જોડે ડાન્સ કરવો છે. કોની જોડે? મટિલ્ડેની જોડે. ત્યાં તો ડાન્સ હોય, કપલ ડાન્સ હોય કઈ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં. પછી શું થાય છે, ધ નેકલેસ વોઝ લોસ્ટ, લોસ્ટ નેકલેસ. લેટર ધે ડિસાઇડેડ ટુ બાય ન્યુ નેકલેસ. નેકલેસ વોઝ લોસ્ટ એન્ડ ધે ડિસાઇડેડ ટુ બાય ન્યુ નેકલેસ. એટલે એવું નક્કી કરે છે કે આપણે એક નવો નેકલેસ શું કરીએ, આમાંથી પરચેસ કરી લઈએ. એન્ડ ન્યુ રિપ્લેસમેન્ટ, એ નેકલેસ જે છે એ કોને આપી દેશે? મેડમ ફોરેસ્ટિયરને. અને પછી 10 years ઓફ હાર્ડશીપ, એટલે કે 10 વર્ષ એ લોકો શું કરે છે, બીજાના ગંદા કપડાં ધોવે છે, વાસણો ધોવે છે. એન્ડ મટિલ્ડે બીકમ અ મેડ સર્વન્ટ. મેડ સર્વન્ટ એટલે નોકરાણી જેવી થઈ જાય છે, એનો એનો દેખાવ નોકરાણી જેવો થઈ જાય છે, બરાબર. એન્ડ હર હસબન્ડ ડીડ એક્સ્ટ્રા હવર્સ જોબ. એની હસબન્ડ પણ એક્સ્ટ્રા જોબ કરે છે, સેના માટે? 18,000 નું દેવું ઉતારવા માટે. મેડમ લોઇઝલ બીકમ પ્રી મેચ્યોર ઓલ્ડ બીકોઝ ઓફ હાર્ડ વર્ક ઓફ 10 years. 10 વર્ષના કડવા અનુભવ પછી, 10 વર્ષની મહેનત પછી એ લોકો દેવું ઉતારે છે, પણ પેરિંગ શું થઈ ગયેલી હોય છે? ગયડી થઈ ગયેલી છે. હવામાં હતી ને કે હું આ પેરિસ ના હતું, તો ગયડી થઈ જાય છે. ટ્વિસ્ટ એટ ધ એન્ડ, આફ્ટર 10 years જ્યારે મેડમ ફોરેસ્ટિયર મળે છે, ધેન સી રિવીલ્ડ કે ધ નેકલેસ વોઝ અ ફેક નેકલેસ એન્ડ ધ રિયલ કોસ્ટ ઓફ ધ નેકલેસ ઇઝ 500 francs. કદાચ તમે આટલું બધું ના લખી શકો તો પણ પોઈન્ટ પાડીને તો લખજો કયા કયા પોઈન્ટ છે. ફરીથી એકવાર બધા પોઈન્ટ આપણે જોઈજો, કોઈ એકદમ સિમ્પલ વેમાં ભણાવીશ. જો મારી જોડે આન્સર શીટ આવી, આન્સર શીટ જેવી આવે એટલે તમારે મારી બેન જો ને, હું બહુ ટાઈમ કાઢીને તમારી જોડે આવું છું. મારી જોડે એટલા બધા વર્ક છે ને કે રાત્રે મારે કરવા પડે એવા છે. આવી રીતે પૂછ્યું તમને, જો ગયા વખત હું પૂછાયું તો અને પડી ગયા એના પાન. શું પૂછાયું છે ગયા વખતે? કેરેક્ટર ઓફ મટિલ્ડે ગયા વખતનું પેપર આપેલું છે, આપણું કમ્પ્લીટ હશે બધું. એટલે તમારે આવી રીતે લખવાનું, એ ક્વેશ્ચન 1 જો અહીં જો બરાબર આ રીતે સ્ટાર્ટ કરી દેવાનું. ક્વેશ્ચન 1 કેરેક્ટર, આ મત પાસે ભૂલ ના પડે, કેરેક્ટર ઓફ મટિલ્ડે જેટલું હોય એક જ લીટીમાં હશે ક્વેશ્ચન. આટલું લખી એક લીટી છોડી દેવાની આન્સર શીટની, બરાબર. પછી આપણે તો ગોખીને ગયા જ હોય, તમે જે પૂછવું હોય પૂછ ને, મારે તો સ્ટાર્ટ થઈ જાય. જો ડાયમંડ નેકલેસ, બરાબર, નેકલેસ ઇઝ અ હાર્ટ, જો મોડેલ લખું છો, હાર્ટ ટચિંગ ડેલિનેશન, ઓકે, ઓફ શું હતું, ડિસકન્ટેન્ટ, ઓકે, ડિસકન્ટેન્ટ લાઈફ એન્ડ કંઈક હતું ને, અનરિઝનેબલ મટીરિયાલિઝમ. જે હોય ને તો પછી આ અનરિઝનેબલ મટીરિયાલિઝમ ને ડિસકન્ટેન્ટ ની નીચે લીટી પાડ દે, એટલે જો લે બરાબર, ઓકે. પછી કહીશ કે હાસ, પહેલું વાક્ય લખાઈ ગયું, પહેલી તો ઇમ્પ્રેશન સારી પડી ગઈ. પછી હું લખીશ, પછી શું લખીશ, ધ સ્ટોરી રિવોલ્વ્સ અરાઉન્ડ અ યંગ લેડી શું હતું, મટિલ્ડે, બરાબર, એન્ડ હર હસબન્ડ, શું હતું એનું નામ, મિસ્ટર લોઇઝર, ઓકે, હુ ઇનિશિયલી લેડ ના આવે તો હું તો લીવ્સ લખીશ, લીવ્સ, ઓકે, એન્ડ ઓર્ડિનરી શું, મિડલ ક્લાસ લાઈફ, એન્ડ બીકેમ અટરલી લખવાનું, અટરલી એટલે ખૂબ જ, અટરલી પુઅર બીકોઝ ઓફ શું હતું યાર, અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ. હા, મારા માર્ક આવી ગયા, હવે જે કરવું એ કરો, હવે તપાસ. આટલું લખી દીધું બરાબર, આવું લખ્યું હોય તો કેવું લાગે અનિતા, કેવું લાગે બેટા? હા, અહીં જોશે હો, હા, આટલું પતી ગયું બરાબર આપણું.
હવે હવે તમારે જે લખવું એ લખાય. હવે જો પોઈન્ટ પાડી પાડી અને આપણે પેલા પોઈન્ટ યાદ રાખી જવાનું, તાપલી નહીં કરવાની, લખીને લખવાનું. મટીરિયલ ડિસકન્ટેન્ટ લેડી એટલે જેને કાયમ કશું જપત ના હોય, કાર આપો તો કે મારે તો જીપ જોઈએ. મટીરિયલ અ ડિસકન્ટેન્ટ લાઈફ લેડી એટલે મટીરિયલ વિશેમાં લખવાનું છે. બીજું લખવાનું છે હર હસબન્ડ, સોરી મિસ્ટર લોઈઝર, બરાબર. આ પોઈન્ટ લખવાનો, નીચે લીટી બીટી કરવાની હો સરસ. અને દરેક પોઈન્ટની અંદર તમારે શું છોડવાનું, એક લીટી સ્કીપ કરી દેવાની. એટલે ધારો કે આટલો પેરેગ્રાફ લખ્યો ભાઈ, તરત ને તરત આમ નીચે ના આવે. જો દેખ આવું આન્સર શીટ આવી છે, બરાબર, આ મટીરિયલનો લખ્યો, નીચે ડાયરેક્ટ મેડમ મિસ્ટર લોઈઝર આવો ના આવે, થોડું આમ આવે, બરાબર, ખબર પડી ગઈ છે. ચલો હવે મટીરિયલ ડિઝાયર, એની ડિઝાયર શું છે, તો સારું સારી વસ્તુઓ જોઈએ છે. પછી શું આવ્યું, બીજો પોઈન્ટ આવે છે ઇન્વિટેશન ઓફ અ બોલ પાર્ટી, બરાબર, ઇન્વિટેશન ઓફ અ બોલ, બરાબર. ન્યુ ડ્રેસ ફોર મટીરિયલ ડે, બરાબર. પછી આગળ વધીએ, નો જ્વેલરી ફોર પાર્ટી. પછી આગળ વધીએ, મેડમ ફોરેસ્ટિયર, તો આ લખતા નહીં આવડે, ઓકે, મેડમ ફોરેસ્ટિયર્સ ડાયમંડ નેકલેસ ધ પાર્ટી લોસ્ટ નેકલેસ, બરાબર છે. ન્યુ રિપ્લેસમેન્ટ ઓફ નેકલેસ. આવી રીતે બધા પોઈન્ટ યાદ કરી અંદર થોડું થોડું તમારે શું લખવાનું છે અંદર ડિસ્ક્રિપ્શન, શું કે મારી જોડે જ્વેલરી નથી. મેડમ ફોરેસ્ટરી જોડેથી શું કર્યું, તો જ્વેલરી બોરો કરી, બોરો કરી એટલે લઈ આવી. અને પાર્ટી કેવી હતી, સક્સેસફુલ હતી. લોસ્ટ થયો, ધ નેકલેસ વોઝ લોસ્ટ. પછી શું કહ્યું, ન્યુ રિપ્લેસમેન્ટ, ધે બોટ અ સેમ નેકલેસ, બરાબર. આ રીતે આખા પોઈન્ટ યાદ કરી અને પછી મારો આમ ક્વેશ્ચન પૂરો થશે, અને પછી હું જે મોટો ધડાકો કરવાનો છું એક્ઝામિનેશન માટે એ છે રેફરન્સીસ હું પહોંચશે ને ત્યારે એવું છે ને, અમે લોકો શું કરે છે, તપાસીએ ને ત્યાં છેલ્લે પહોંચે અને પછી આમ બોર્ડ મૂકીએ અને બોર્ડમાં માર્ક્સ મૂકીએ અને રેફરન્સીસ જોઈને 15 મૂકતો હશે ને તો એવું થશે, હારા હા યાર 16 આપી દેવા દે. ઓકે, છેલ્લું જયારે રેફરન્સીસ નું આવશે ને, આમ આમ તપાસ તો છેલ્લે કઈ લખવાના, રેફરન્સીસ છેલ્લે લખવાના. અને કે છે આરો અટલી જીનિયસ માણસ, તમે તો નહીં પણ અટલી જીનિયસ માણસ છે જેણે આ લખેલું છે, છોકરી છે કે છોકરો છે, અને આ આને તો પેજ નંબર સહિત લખ્યું છે. અને કે છે કોક તો એવો હશે ને ડોળ ઢાપણ વાળો, લાઈન જોવા દે સાચા લખે પેજ નંબર, સાચા જ છે પણ તમે સાચા લખજો, બરાબર. અને રેફરન્સીસ જોશે અને કદાચ અંદર પ્રોબ્લેમ હોય, અંદરના કન્ટેન્ટમાં પ્રોબ્લેમ હોય, કદાચ ભૂલો પડી હોય, સ્પેલિંગ ખોટો પડ્યો હોય તો ચાલે કદાચ, પણ એટલે લખવાનું તો કરવું હોય, એમાં કંઈ ગીતો નહીં લખવાના. મટીરિયલ ઇઝ અ, થોડા થોડા બે બે વાક્યો લખાય કે નહીં અંદર, કે મટીરિયલ ઇઝ અ પ્રીટી એન્ડ ચાર્મિંગ ગર્લ, ધેર ઇઝ નો નેકલેસ, ધેર ઇઝ નો ડ્રેસ ફોર મટીરિયલ, નેકલેસ વોઝ લોસ્ટ, આટલું તો આવડે કે નહીં, નેકલેસ હોય ગયો. પછી ધે ફાઉન્ડ અ ન્યુ નેકલેસ એન્ડ ધે ગેવ ધીસ ન્યુ નેકલેસ ટુ, આ આમ આમ કરતા આખી સ્ટોરી ડેવલપ કરો. આપણે બધા પરથી વાર્તા નહીં બનાવતા, એવા બધા પહેલા લખવાના છે. અને રેફરન્સમાં જેવો આવશે એવો 15 આપતો હશે તો ડાયરેક્ટ કેટલા માર્ક્સ આપશે તમને, 16 માર્ક્સ. અને એનાથી તમે પહેલી વાર રેફરન્સીસ લખી રહ્યા છો, અત્યાર સુધીમાં તમે કદી રેફરન્સ લખ્યા નહીં હોય, બરાબર. તો આ એક સ્ટોરી હાસ્પતિ, બરાબર. આ રીતે તમારે કરવાનું છે. ફરીથી એક વાર જો બિગિનિંગ પેરેગ્રાફ, તમને એવું લાગે ને કે સાહેબ આ તો આ બહુ અઘરું છે, તો મેં પેમ્પલેટની અંદર પાછળ થોડા સહેલા એટલે એટલા બધા સહેલા નહીં હોય પણ થોડા સહેલા પેરેગ્રાફ લખ્યા છે. નહીં તો કેવું થશે, કહું આ એવું લખશે, શું લખશે ખબર, આ છોકરી છે એવું લખશે, ઇઝ અ હાર્ટ ટચિંગ ડેલિનેશન ઓફ અ ડિસકન્ટેન્ટ લાઈફ એન્ડ અનરીઝનેબલ મટીરિયલિઝમ. પેલી જોડેવાળી છોકરી એવું લખે, એના બદલે બધા ક્લાસનું બધાનું જુદું પડે એટલા માટે બિગિનિંગ મેં શું લખેલું છે, જુદું જુદું આપેલું છે. તમને જે ગમે તમે લખી શકો,
બરાબર તો બિગિનિંગમાં પ્રોબ્લેમ કરવાના નહીં. બિગિનિંગ તમારે સૌથી પહેલા વાંચવાનું શું ખબર, તમારે બેવ સ્ટોરીઓનું બિગિનિંગ ગોખી નાખવાનું, જે થાય બિગિનિંગ ગોખી નાખવાનું, પોઈન્ટ ગોખી નાખવાનું અને રેફરન્સ ગોખી નાખવાનું, પછી અંદરનું વાંચવાનું ચાલુ કરવાનું. બરાબર ચલો હસ હવે એક બીજી સ્ટોરી કરાવી દઉં જે બહુ સહેલી છે અને એ સ્ટોરીની નીચે મેં ગુજરાતી આપેલું જ છે પણ છતાં પણ હું તમને કરાવી દઈશ. એમાં છે ને મેં છે ને નોર્મલી મારી સ્ટાઇલ કંઈક પણ તમને ખબર હશે પહેલેથી કે આખી સ્ટોરી બની જાય પછી વાર્તા સંક્ષિપ્તમાં સ્લીપ ઓફ ધ ટંગથી હું એવું જ આપતો રહું છું પણ આ સ્ટોરી તમને ખ્યાલ આવે ને એટલે મેં આની નીચે તમારું શું આપેલું છે ગુજરાતી આપેલું છે. બરાબર હવે ચલો હવે જો ફરીથી એક વખત કેટલા હોય 9:43 થાય ને પેપર પતે એટલે મારે જવું પડશે થોડી વાર પેપર કલેક્શન માટે પછી આવી જાય. જો એટલે 5-1 મિનિટ માટે જવું પડશે બીજું આવું છું. જો અહીં જો વેણા પાછું ગ્રાફિકલી સમજાવું પડે મારે. સ્ટોરીનું નામ છે ગ્રીફ. ગ્રીફ નો મીનિંગ થાય છે દુઃખ. એક આ કેરેક્ટર છે આનો સ્પેલિંગ તમને નહીં આવડે. આયોના પોટાપો રશિયન નામ છે. આયોના પોટાપો આનું કામ શું ખબર, હી ઇઝ અ હોર્સ સ્લેજ ડ્રાઈવર. છોકરાઓ બિચારા તમને લોકોને ના પાડી કોઈ ને બધા 3 જણા આમ બહુ બચારા નિરાશ લાગે કઈ જિંદગીમાં દુઃખ છે શું થયું. આયોના પોટાપો જેવા લાગે છે જો આ બિચારો કેવો છે. કેમ એવું છે ખબર આને તો આને કેમ એવું છે, આયોના પોટાપો ઇઝ અ હોર્સ સ્લેજ ડ્રાઈવર. સ્લેજ ગાડીઓ જોઈએ તમે કૂતરાઓ લેતા હોય બરફમાં કૂતરાઓ લઈને જતા હોય વ્હાઈટ કૂતરા હોય અને સ્લેજ ગાડી. સ્લેજ ગાડીનો મીનિંગ થાય છે ઘોડાગાડી જ થાય આમ તો. ઘોડાગાડી ખેંચે બરફમાં અથવા તો રોડ પર એવો એક આ ડ્રાઈવર છે. પણ એની લાઈફમાં બિચારાની લાઈફમાં એક ટ્રેજેડી થઈ છે કે હી હેડ અ ડોટર એન્ડ હી હેડ અ સન. પણ બિચારો જે સન છે એને તાવ આવે છે અને બિચારો શું થાય છે મરી જાય છે. આયોના પોટાપોનો સન જે છે એ મરી ગયો છે. એન્ડ બિકોઝ ઓફ હી બિકોઝ ઓફ ધીસ રીઝન હી બીકેમ વેરી સેડ. એ ખૂબ જ બિચારો શું એવો છે નર્વસ છે અને દુઃખી છે. એને પોતાનું દુઃખ સહન કરવું છે. ઘણી વખત ફોર એક્ઝામ્પલ મારું કોઈ સ્વજન મરી ગયું હોય તો આઈ નીડ અ પર્સન. હું એકલો એકલો ફરું તો મજા આવે નહીં. જો આપણે આપણું દુઃખ હોય ને બહાર ના કાઢીએ તો કેવું થાય, બોટલ ડપ થાય. બોટલ ડપ એટલે પેલું હોય ને સોડા બોટલની જેમ અને સોડા આમ ફૂલે તો કેવું બધો ગેસ બધો બહાર નીકળી જાય. એવી રીતે આપણા ઇમોશનને પણ શું જોઈએ, શું જોઈએ આઉટલેટ જોઈએ. આઉટલેટ એટલે ઢાંકણ જોઈએ કોકને કહેવા માટે. પછી ગર્લફ્રેન્ડ હોય, પત્ની હોય, મિત્ર હોય, ગમે તે હોય એની જોડે આપણે શું કરીએ શેર કરીએ. કોઈ ના મળે તો કોક બીજો પકડીને લઈ કહી દે બરાબર. કેવું ભાઈ સાંભળ લે મારી વાત નહીં સાંભળું તાઈ બનશે તારું. સો વી વોન્ટ ટુ શેર અવર ગ્રીફ. એવી રીતે આપણી હેપીનેસ આપણે શેર કરતા હોઈએ. આપણા સારા માર્ક્સ આવે ને આપણે પહેલા કહીએ બરાબર. આપણું દુઃખ અને સુખ આપણે શું કરતા હોઈએ શેર કરતા હોય. ખાલી વોટ્સઅપ પર ફોટા વિડીયો શેર નથી કરતા બરાબર. ઇન ધ મોડર્ન વર્લ્ડ શેરિંગ મીન્સ ફોટો ઓર વિડીયો ઓર MMS ક્લિપ્સ. બટ ઇન પ્રેઝન્ટ વર્લ્ડ શેરિંગ ઇઝ અ ડિફરન્ટ વર્ડ. હવે અહીં આયાના પોટાપોનો દીકરો મળી ગયો છે. હિઝ સન ઇઝ ડાઈડ. હિઝ સન ડાઈડ બીકોઝ ઓફ ફીવર. એને તાવ આવે છે, એને હોસ્પિટલમાં ભરતી કરે છે, મરી જાય છે. અને બિચારાની જોડે એક ઘોડો છે પણ એનો ઘોડો ચલાવવાનો ઘોડાગાડી ચલાવવાનો બિલકુલ મન નથી. હિઝ માઇન્ડ એન્ડ વન ડે હી મેટ એ મિલિટરી ઓફિસર જેણે ઓવરકોટ પહેરેલો છે, જેણે મોટો કોટ પહેરેલો છે અને આ બિચારો દુઃખી છે. તો આ મિલિટરી ઓફિસર ઉપર એને લઈ દઉં મિલિટરી ઓફિસર ઉપર. ચલ ભાઈ ઉપર જાય. ઓકે સો મિલિટરી ઓફિસર એના ઘોડાગાડીની અંદર બેસે છે. મિલિટરી ઓફિસર એના ઘોડાગાડીમાં બેસે છે
ही इज अ वेरी यंग डायनेमिक यूथफुल पर्सन यंग હોય એટલે એમ તો મજાક કરવાની ગમે ને તો હી ક્રેક્સ જોક્સ અને પેલો બિચારો કેવો છે ગ્રીફમાં છે સેડ છે એટલે એ પણ બેસે છે ચલાવે છે આઈ ગયો ઓકે સો હી ઇઝ એક્ચ્યુઅલી ફુલ ઓફ સેડનેસ એના બિચારાનો દુઃખ છે અને પેલો કેવો છે જોક્સ કહેનારો છે આ ભાઈને કોને આયોના પોટાપોને પોતાનું દુઃખ કોને કેવું છે મિલિટરી ઓફિસર ને બટ હી ઇઝ નોટ રેડી ટુ લિસન અત્યારે છે ને તમે દુઃખ કહેવા જાઓ ને કોઈ તો બીજા લોકો કંટાળ હું આ છોકરાને મારું દુઃખ કહેવા જાઉં તો કે છે જા ના યાર શું મગન માર્યું તમે સો આયાના પોટાપો ઓકે વોન્ટ્સ ટુ શેર હિઝ ગ્રીફ એનું પોતાનું દુઃખ પેલાને કહેવા માંગે છે પણ આને તો જોક્સ જ કહેવા છે આને તો મસ્તી જ કરવી છે સો હી ઇઝ નોટ એટ ઓલ ઇન્ટરેસ્ટેડ અને આ દુઃખની અંદર આ ઘોડા ગાડી ચલાવતો હોય છે આ બંને રહી ગયા સો આ ઘોડા ગાડી ચલાવતો હોય છે એન્ડ ધેર ઇઝ અ એક્સિડન્ટ થતા થતા રહી જાય છે કારણ કે કોઈ માણસ જ્યારે દુઃખી હોય ને ત્યારે બરાબર ચલાવી શકે નહીં તમે વાહન ચલાવતા હોય તોય તમને દુઃખ લાગે કે આ શું થશે તો ધેર આર ચાન્સીસ ઓફ એક્સિડન્ટ એક વખત એક્સિડન્ટ થાય છે પેલો કહે છે ભાઈ બરાબર ચલાવી યાર કોણ કહે છે મિલિટરી ઓફિસર ઉતરી પડે છે એન્ડ વન્સ અગેન ધીસ પર્સન આયોના પોટાપો ઇઝ અ આઇસોલેટેડ પર્સન વિચારો શું થઈ જાય છે એ આઇસોલેટ થઈ જાય છે એવું કહે છે કોને સંભળાવવું એના એના હાર્ટમાં એના મગજમાં એટલા બધા દુઃખ છે હી વોન્ટ્સ ટુ શેર હિઝ ગ્રીફ પણ કોઈ સાંભળવા તૈયાર નથી એનો દીકરો બિચારાનો મરી ગયો છે એની ડોટર છે પણ એનો દીકરો જે છે મરી ગયો છે અને એનું દુઃખ એને સહન કરવું છે ફરી પાછો બેસી જાય છે એન્ડ દેર આર થ્રી પર્સન જે હારા એટલા તોફાની હોય છે ઓકે એમાંથી એક તો લંગડા જેવો હોય છે છતાં પણ આયોના પોટાપોનો મજાક ઉડાવે છે આ ત્રણ માણસો જે છે ખૂબ જ જંગલી ટાઈપના માણસો છે ખૂબ જ તોફાની માણસો છે અને એ લોકો આવી અને આયોના પોટાપોને કહે છે કે અમારે જવું છે અને એ લોકો જે છે આ કંઈ આવી ગયા હવે ત્રણ જણા ચલ ચાલે ઓકે સો તે ટેક અ રાઈડ એ લોકો એ આયોના પોટાપોની જે છે એ બગીની અંદર એ લોકો એની ઘોડાગાડીની અંદર બેસે છે અને આયોના પોટાપો એમની જોડેથી ઓછા રૂપિયા લે છે અને એવું કહે છે કે કશો વાંધો નહીં એને એવું છે કે આ ત્રણ જણાને હું મારી સ્ટોરી કહીશ ઇન્સ્ટેડ ઓફ દેટ ધીસ થ્રી પર્સન મેક્સ ફન ઓફ આયોના પોટાપો આયોના પોટાપોનો મજાક ઉડાવે છે આ લોકો ઘોડાગાડી ચલાવતા નહીં આવડતી કેવો માણસ છે રોદડા રડાય આપણે નહીં કહેતા સો દે મેક ફન ઓફ ધીસ પર્સન સો આયોના પોટાપો ધેન વન્સ અગેન બીકેમ વેરી સેડ હી ટ્રાઈઝ ટુ શેર હિઝ ગ્રીફ ટુ કેબ ડ્રાઈવર એક ટેક્સી ડ્રાઈવરને પણ કહેવા માંગે છે પણ હી ઇઝ નોટ ઇન્ટરેસ્ટેડ દેખાડે કોને કે મારે સાહેબ આ દુઃખ છે તું જાય બરાબર હું પિક્ચર જોવા જઈશ લોકોના દુઃખ જોવા જઈશ બરાબર પણ આપણી જોડેવાળાના દુઃખ જોવા આપણે જઈએ નહીં પિક્ચરમાં પેલી રડતી હોય તો કહીએ કે આ કેવી બિચારી રડે છે એનો હસબન્ડ છોડીને ગતો રહ્યો બરાબર એનો લવર છોડીને ગતો રહ્યો સો વી આર એકચ્યુઅલી મચ એન્ગ્રોઝ ઇન ધ મૂવીઝ બટ વી આર નોટ કન્સર્ન વિથ ધ રિયલ પર્સન મને મારો ભાઈબંધ આઈને કહે કે આ દુઃખ છે પૈસા નથી તો હું એવું કહું કે મારી જોડે નહીં બરાબર તો વી આર કન્સર્ન વિથ ધ વી આર નોટ કન્સર્ન અવર વર્લ્ડ ઇઝ અ ઇનસેન્સિટિવ વર્લ્ડ ઇનસેન્સિટિવ એટલે કેવું ખબર આપણામાં કોઈ ઇમોશન કે ફિલિંગ રહી નથી તો આ માણસ છેલ્લે શું કરે છે કહું એના દુઃખને તો બહાર કાઢવું છે દુઃખને તો બહાર કાઢશે ને તો મરી જશે એટેક આવી જશે એટલે પોતાના દુઃખને બહાર કાઢવા માટે એ ઘોડો જે છે એની મેર જે છે મેર એટલે એને આ રીતે ઘોડી આપણા લગ્નમાં હોય ને જે નાખતી હોય વરઘોડામાં ઘોડો ઘોડી પર ચડેલો હોય હે એટલે વરરાજા જે છે ઘોડો ના હોય કદી ઘોડી હોય બરાબર તો આ જે માણસ છે એ કોને કહે છે દુઃખ પોતાનું આ ઘોડીને કહી દે છે કે મારો પુત્ર મરી ગયેલો અને એનાથી હી અનબર્ડન્સ ધ લોડ એના દિલ પર જે લોડ છે એ કેવો જમાનો આવી ગયો જ્યાં પેલો મિલિટરી ઓફિસર એની વાત નથી સાંભળતો ત્રણ પેસેન્જરો કોઈ એનો મિત્ર જ નથી સાંભળતો
એનું કોણ સાંભળે છે? બોડી એનું દત્ત સાંભળે છે. અને આ રીતે એક આ બેઝિકલી સ્ટોરી નથી, બટ ધીસ ઇઝ અબાઉટ અ મિરર ઓફ મોડર્ન વર્લ્ડ. અત્યારના જે વિશ્વ છે એનું શું છે? અરીસો છે, જે તમને દેખાડે છે કોઈ પણ વાત તમારી સાંભળવા માટે. આપણે કોઈને કહીએ તો એ પોતાની વાતો ચાલુ કરી દે, આપણે કોઈ દુઃખની વાતો કહીએ કે તારા મારા આવું છે તો પેલા એને એની વાતો ચાલુ કરી દે. શું વાતો ચાલુ કરી દે? મારે યાર આવું જ છે, આવું કોનું સાંભળવું? ઓકે, સો ધીસ ઇઝ પર્ટિક્યુલરલી ધ સ્ટોરી. બહુ એકદમ નાની સ્ટોરી છે, આપણે લખવાની પણ સારી રીતે છે. જો હવે લખવાની કેવી રીતે જોઈ, પછી તમને જવા દઉં છું. આમાં પણ મેં વારંવાર લખ્યું છે, એન્ટોન ચેકોવ્સ ગ્રેફ ઇઝ અ સ્ટોરી ઓફ અ મિઝરી. મિઝરી એટલે દયા આવે ને, દયનીય પરિસ્થિતિ એને કહેવાય. ઇઝ અ સ્ટોરી ઓફ અ મિઝરી વિચ ડીલ્સ વિથ હ્યુમન ઇનસેન્સિટિવિટી ટુ પેઇન ઓફ અધર્સ. એટલે કે ગ્રીફ જે છે એક એવી મિઝરીની વાર્તા છે જે હ્યુમન ઇનસેન્સિટિવિટી જોડે ડીલ કરે છે ટુ ધ પેઇન ઓફ અધર્સ. એટલે કે બીજાના પેઇન જો થાય જ નહીં એની જોડે આ વસ્તુ છે. સો બેઝિકલી ફરીથી પહેલા પેલું યાદ રહ્યું, ધ ડાયમંડ નેકલેસ ઇઝ અ હાર્ટ, એક તો પરાળ પેલું યાદ રહ્યું આપણને. ધ ડાયમંડ નેકલેસ ઇઝ ધ હાર્ટ ટચિંગ ડેલિનેશન ઓફ ડિસકન્ટેન્ટ લાઈફ એન્ડ અનરીઝનેબલ મટીરિયાલિઝમ. બરાબર એવું કંઈક હતું ને? હા, ધ સ્ટોરી રિવોલ્વ્સ અરાઉન્ડ એન ઓર્ડિનરી સોરી અ યંગ લેડી મટિલ્ડે એન્ડ હર હસબન્ડ મિસ્ટર લોઇઝલ. પછી શું હતું? વિથ હુ ઇનિશિયલી લેડ એન ઓર્ડિનરી મિડલ ક્લાસ લાઈફ, લેટર બિકેમ શું છે? અટલી પુઅર બીકોઝ ઓફ અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ. જો યાદ રહ્યું, મેં જ લખ્યું એટલે યાદ રહે. આમાં શું લખવાનું? એન્ટોન ચેકોવ્સ ગ્રીફ ઇઝ અ સ્ટોરી ઓફ અ મિઝરી. મિઝરી એટલે દયનીય સ્થિતિ, દયનીયતા, વિચ ડીલ્સ વિથ ધ હ્યુમન ઇનસેન્સિટિવિટી ટુ ધ પેઇન ઓફ અધર્સ. યાદ રાખી દેજો, સહેલું છે, બહુ ચાર્જ જેવું છે. એન્ટોન ચેકોવ્સ ગ્રીફ ઇઝ અ સ્ટોરી ઓફ અ મિઝરી, દયનીયતા, વિચ ડીલ્સ, વિચ ખોટું હોય કહેજો, વિચ ડીલ્સ with human insensitivity. આપણો ટચ સ્ક્રીન વાળો સેન્સિટિવ સ્ક્રીન કહેવાય, અને આને કશું થાય જ નહીં તો ઇનસેન્સિટિવ કહેવાય. હ્યુમન ઇનસેન્સિટિવિટી ટુ ધ પેઇન્સ ઓફ અધર્સ. આ તો બહુ સહેલું છે, કરી જ લેવાય. બરાબર, ઇટ કન્વેઝ ધ એંગ્વિશ ઓફ એન એલ્ડરલી પીપલ હુ હેઝ બીન રિસન્ટલી બીવર્ડ ડ્યુ ટુ ડેથ ઓફ હિઝ સન. આ બધું કરવું હોય તો કરજો ને, ચાલશે. અહીંથી ડાયરેક્ટ કરવું હોય ને જવું જ બેન. ધ વર્લ્ડ ઇઝ ઇનડિફરન્ટ એન્ડ ઇનસેન્સિટિવ ટુ હિઝ પ્લાઇટ. એટલે કે જે વર્લ્ડ છે એ ઇનસેન્સિટિવ છે એની દુઃખથી. અચ્છા, એના પછી આખી જ વસ્તુ, આખી વાર્તા મેં લખેલી છે. હવે એ બધું કોકજો, હા, બહુ ટાઈમ નહીં આપણી જોડે. આયોના પોટાપોવ ઇઝ અ હોર્સ સ્લેજ ડ્રાઈવર. He has a horse carriage. એની જોડે હોર્સ કેરેજ છે. We hear a lot of people. He is surrounded by people, but he is alone in the sadness. He takes the passenger from one place to another place. એ માણસોને એક પ્લેસથી બીજા પ્લેસ પર લઈ જાય છે. આયોના's grief. એને કેમ દર્દ છે? પહેલા છે ને મેં આયોના પોટાપોનો બિઝનેસ લખ્યો છે. બીજા પેરેગ્રાફની અંદર એને કેમ દુઃખ છે એ લખેલું છે. એનો એનો જે સન હતો એ શું થયેલો હતો? ફીવરના કારણે મરી ગયેલો હતો. ત્રીજું જે છે કે ફર્સ્ટ પેસેન્જર કોણ આવે છે? તો મિલિટરી ઓફિસર આવે છે. મિલિટરી ઓફિસર ઇઝ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન હર ગ્રીફ, ઇન હિઝ ગ્રીફ. એટલે કે મિલિટરી ઓફિસર એના ગ્રીફમાં ઇન્ટરેસ્ટેડ હતી નહીં. જો કશું ના આવડે ને તો દેર ઇઝ અ ફર્સ્ટ પેસેન્જર હુ ઇઝ અ મિલિટરી ઓફિસર, એન્ડ મિલિટરી ઓફિસર ઇઝ નોટ એટ ઓલ ઇન્ટરેસ્ટેડ ઇન ધ ગ્રીફ ઓફ આયોના પોટાપો. આટલું લખી દેવાનું. પછી બીજું બીજું કોણ આવે છે? ત્રણ પેસેન્જરો આવે છે, બટ દે આર ધ યંગ ફેલોઝ એન્ડ દે આર ઓલ્સો નોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધ ગ્રીફ ઓફ આયોના પોટાપો. એ લોકો પણ આયોના પોટાપોના ગ્રીફમાં
ઇન્ટરેસ્ટેડ હતા નહીં. છેલ્લે કોણ આવે છે, એનો લિસનર કોણ બને છે? તો લિસનર એનો બને છે સિમ્પેથેટિક લિસનર, હિઝ મેલ. મેલ એટલે ફિમેલ બોડી, ફિમેલ હોર્સ. હી ટેલ્સ હિઝ સ્ટોરી ટુ ફિમેલ હોર્સ, એની જે ઘોડી છે એને એ આખી સ્ટોરી સંભળાવે છે. એના બાદ જો દરેક વસ્તુમાં છે ને, જ્યારે પણ તમારી સ્ટોરી પૂરી હશે ને, એટલે મેં કન્ક્લુઝન લખ્યું હશે. કન્ક્લુઝન એટલે શું ખબર? એ સ્ટોરીમાંથી નહીં હોય, એ મારું જનરલ એનાલિસિસ છે. જેવી રીતે આમાં લખ્યું છે ને, મોડર્ન વર્લ્ડ ઇઝ એન ઇનસેન્સિટિવ ઇનહ્યુમન વર્લ્ડ, ધેર ઇઝ નો પ્લેસ ફોર ઇમોશન, ફિલિંગ એન્ડ સિમ્પથી. આ વર્લ્ડમાં ઇવન પતિ પત્ની વચ્ચે પણ હવે ઇમોશન કે ફિલિંગ રહ્યા નથી, ઇનસેન્સિટિવ થઈ ગયું છે. આપણા ફોનનો ટચ સ્ક્રીન ના ચાલતો હોય તો કેવું થાય? કશું થાય જ નહીં, અને કશું અસર જ ના થાય. અને ગ્રીપ સેટારિકલી ડિપિક્ટ્સ ધ સેલ્ફિશ મોડર્ન વર્લ્ડ. આપણું વર્લ્ડ કેવું છે? સેલ્ફિશ. હું તારું શું કરવા આવું? મને મારું પોતાનું કરવા દે, એવું છે. બરાબર. તો ગ્રીપ આખી વાર્તા આવી છે. ત્રીજી એક વાર્તા છે ને, તમે લોકો ભણેલા છે, પણ હું તમને શોર્ટલી કહી દઉં, બહુ વધારે એમાં આપણે જતા નથી. તો આ રીતે આપણે કરવાની છે. આનું પહેલું વાક્ય તો યાદ રહ્યું ને, ગ્રીપ ઇઝ અ સ્ટોરી ઓફ અ મિઝરી વિચ ડીલ્સ વિથ અ હ્યુમન ઇનસેન્સિટિવિટી ટુ ધ પેઇન ઓફ અધર્સ. યાદ રહી ગયું? ઓકે, યસ, ધ વર્લ્ડ ઇઝ ઇનસેન્સિટિવ એન્ડ ઇનહ્યુમન ફોર ધ આના પટાપડ, એ કરીને આગળ લખી દેવાનું. અચ્છા, જો ધ લેટરમાં શું છે કહી દઉં, એક અલી ડોસો નામનો એક ખબર જ છે ગુજરાતી વાળાને, તો અલી ડોસો નામનો એક કેરેક્ટર છે. અલી ડોસો અલી ઇઝ અ કેરેક્ટર. હી ઇઝ અ હન્ટર. હન્ટર એટલે શિકારી હોય છે પહેલા. પછી એની લગ્ન, એનો હી ઇઝ અ સ્કિલ્ડ પર્સન. હિઝ વન એન્ડ ઓનલી ડોટર ઇઝ મરિયમ. એની એક ડોટર છે, એનું નામ છે મરિયમ. અને મરિયમનું લગ્ન કઈ થયું છે? પંજાબમાં એક સોલ્જર જોડે, એક સૈનિક જોડે. એન્ડ હી ઇઝ વેઇટિંગ ફોર ધ પોસ્ટ ઓફિસ. હી ઇઝ વેઇટિંગ ફોર ધ પોસ્ટ લેટર્સ. એ વેઇટ કરે છે કે મારી દીકરીના લેટર્સ આવે, પણ એના દીકરીના લેટર્સ આવતા નથી. પછી ઘરડો થઈ જાય છે. હી ઇઝ અનેબલ ટુ વોક, હી ઇઝ અનેબલ ટુ ગો ટુ ધ પોસ્ટ ઓફિસ. અને પોસ્ટ ઓફિસમાં બધાની મજાક ઉડાવે છે, ધે આર મેકિંગ ફન ઓફ હિમ, કે આગળ દરરોજ ડોહો આવી જાય છે, ખાલી બૂમો પાડીને બોલાવે છે. બરાબર. પછી એક દિવસે એ એક ક્લાર્કને ખૂબ જ અસહમત થઈ ગયો છે, ખૂબ જ વીક થઈ ગયો છે. એ એના ક્લાર્કને, કોઈ ક્લાર્કને ગોલ્ડ કોઈન આપે છે અને કહે છે કે આઈ એમ અબાઉટ ટુ ડાય, હું મરી જઈશ હવે. એટલે તું શું કરજે, જ્યારે પણ મરિયમના લેટર આવે એ મારી ગ્રેવયાર્ડ એટલે કે મારા કબર ઉપર પાથરી દેજે. પછી અલી ઇઝ નેવર સીન ધ પોસ્ટ ઓફિસ, દેખાતો નથી. અને પછી પોસ્ટ ઓફિસરની ડિગ્રી મારી પડે છે. હર ડોટર વોઝ ઇલ, હી ફેલ અ સિક. અને પછી એ લોકોને એવું થાય છે કે અમે લોકોએ ખોટું કર્યું છે, એટલે પોસ્ટ માસ્ટર અને ક્લાર્ક જે છે એ બંને જઈ અને સી ધે સ્પ્રેડ ધ લેટર્સ. એ જે લેટર્સ આવેલા હોય છે મરિયમના 3 મહિના પછી આવે છે, એની મૃત્યુ પછી આવે છે, એ બધા લેટર એની ગ્રેવયાર્ડ, એની જે ગ્રેવ છે, એની કબર જે છે એની ઉપર પાથરી દે છે. તો આ સ્ટોરી કરવી હોય તો કરજો. મેં તો એ સરસ લખેલી છે, એવું કંઈ નહીં વેઠું તારી, એ સરસ લખેલી છે. પણ તમારે કરવી હોય તો ખાલી કરીને જવાની, લખવાની કહીએ આપણે મટીરિયલને અને આગળના ફોટા પર. ઇંગ્લિશ છે ને એટલે ઇંગ્લિશ જ લખવાની. બરાબર. તો આ રીતે તમારે કરવાની મેઇન વસ્તુ. છોકરાઓ પણ જોયું, મેં કીધું તમને સ્ટોરી આવે છે, હા
Thank you.